હેલો ફ્રેન્ડ, નિરાલી કિચનમાં આપનું સ્વાગત છે। તો આ ગરમીની સિઝનમાં કંઈ પણ ઠંડુ ખાવાનું મન તો થતું જ હોય છે। તો આજે આપણે બનાવશું એકદમ સરસ રીતે સાબુદાણાનું ડેઝર્ટ, એ પણ ફક્ત 20 થી 25 મિનિટમાં। સાબુદાણા ડેઝર્ટ બનાવવા માટે એક બાઉલ લઈ લેશું। એની અંદર 1 કપ જેટલા ઝીણા સાબુદાણા લઈ લઈએ। જો તમારી પાસે આવા ઝીણા સાબુદાણા ના હોય તો તમે જે રેગ્યુલર મોટી સાઇઝના સાબુદાણા આવે છે એ પણ તમે લઈ શકો છો। તો હવે આ સાબુદાણાને આપણે પાણીની મદદથી 2 વખત સાફ કરી લેશું। તો હવે એની અંદર સાબુદાણા ડૂબે એનાથી થોડું વધુ પાણી આપણે ઉમેરી દઈશું અને 4 થી 5 કલાક માટે પલાળવા દેશું। અને જો મોટી સાઇઝના સાબુદાણા હોય તો 7 થી 8 કલાક પલાળવા દેવા। જો આ સાબુદાણા સરસ રીતે પલળી ગયા છે તો હવે એક પેન લઈ લેશું। એની અંદર 1 ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા માટે મૂકી દઈશું। તો પાણી સરસ રીતે ગરમ થઈ ગયું છે। તો હવે એની અંદર આપણે સાબુદાણા ઉમેરી દઈએ અને હવે સાબુદાણાને 5 મિનિટ માટે આપણે એને બાફવા દેશું। તો તમે જોઈ શકો છો કે એકદમ કાચ જેવા સાબુદાણા થઈ ગયા છે અને સરસ રીતે સાબુદાણા આપણા છે એ બફાઈ ગયા છે। તો અહીંયા એક સાણીની અંદર લઈ લેશું અને હવે ડેઝર્ટ બનાવવા માટે એક નોનસ્ટિકની પેન લઈ લઈએ। એની અંદર 2 કપ જેટલું દૂધ લઈ લઈએ। તો એની અંદર 2 કપ જેટલું દૂધ લઈ લઈએ અને દૂધને સરસ રીતે આપણે કન્ટિન્યુઅસલી ચલાવતા રહીશું અને એને એક બોઇલ આવે ત્યાં સુધી પહેલાં ગરમ થવા દઈએ। તો દૂધ છે એ સરસ રીતે ગરમ થઈ ગયું છે। તો હવે એક બાઉલમાં અડધો કપ જેટલું દૂધ લઈ લઈશું અને એની અંદર 2 ટીસ્પૂન જેટલું વેનીલા કસ્ટર્ડ પાવડર ઉમેરી દઈશું અને એને સરસ રીતે મિક્સ કરી દઈએ। તો તમે જોઈ શકો છો કે સરસ રીતે આ જે વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર છે એ દૂધની અંદર મિક્સ થઈ ગયો છે। તો હવે એની અંદર જે આ બોઇલ થયેલું દૂધ છે ગરમ એની અંદર ઉમેરી દઈશું અને આ પેસ્ટ ઉમેર્યા બાદ એને કન્ટિન્યુઅસલી ચલાવતું રહેવાનું છે જેથી એ નીચેની સાઈડ બેસી ના જાય। અને હવે એની અંદર આપણે 3 થી 4 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું। જો તમને જેવું ગળપણ પસંદ હોય એવી તમે ખાંડની વધઘટ કરી શકો છો। અને હવે એને સરસ રીતે આપણે કન્ટિન્યુઅસલી આવી રીતના 5 મિનિટ માટે ચલાવતા રહીશું જેથી એ સરસ રીતે ઘટ થઈ જશે। તો સરસ રીતે ઘટ થઈ જાય પછી એની અંદર આ બોઇલ કરેલા સાબુદાણા છે એ ઉમેરી દઈશું। તો એને સરસ રીતે મિક્સ કરી દઈશું। તો તમે જોઈ શકો છો કે સાબુદાણા આ સરસ રીતે મિક્સ થઈ ગયા છે। તો અહીંયા આપણું સાબુદાણાનું કસ્ટર્ડ છે એ તૈયાર થઈ ગયું છે અને એકદમ સરસ એવું ક્રીમી અને થીક બન્યું છે। હવે અંદર થોડો એલચી પાવડર ઉમેરી દઈશું 1/4 ટીસ્પૂન જેટલો અને એક નાની વાટકી જેટલી બદામની ચિપ્સ, એક નાની વાટકી જેટલી કાજુની ચિપ્સ અને એક નાની વાટકી જેટલી પિસ્તાની ચિપ્સ ઉમેરી દઈએ અને બધી વસ્તુને સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ। તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે। સાબુદાણા ડેઝર્ટને 2 કલાક માટે ફ્રીઝમાં મૂકી દઈશું ઠંડુ થવા માટે અને ઠંડુ આપણે સર્વ કરીશું। તો એક બાઉલમાં એકદમ ઠંડુ એવું સાબુદાણા ડેઝર્ટ મેં સર્વ કર્યું છે। એના પર પિસ્તાની ચિપ્સ સ્પ્રિંકલ કરી દઈશું, થોડી બદામની ચિપ્સ સ્પ્રિંકલ કરી દઈશું અને આ ગરમીની સિઝનમાં ખાવાની ખૂબ મજા આવે એવું આ ઠંડુ એકદમ સરસ રીતે ઇઝીથી બની જાય એવું આ સાબુદાણાનું ડેઝર્ટ છે એ તૈયાર થઈ ગયું છે। આ રેસીપી પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો। હવે મળશું નવી રેસીપી સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।